જેમાં અમે અલગ અલગ પ્રવૃત્તિ કરીએ છીએ, ગાર્ડનમાં લઈ જઈએ છીએ. તમને ખબર હોય તો હમણાં જ લાલો મૂવી આવી છે અને એ લાલો મૂવી ખૂબ સરસ મેસેજ આપી રહ્યું છે. તો અમારા વડીલો બધા એ મૂવી જોઈને આવ્યા અને વડીલોને ખૂબ આનંદ થયો. એવી રીતે અમે લોકો એવો પ્રયત્ન કરીએ છીએ, કોઈ સારી મૂવી આવે, કોઈ સારું નાટક આવે કે જેમાં સારો મેસેજ હોય તો અમે ચોક્કસથી વડીલોને ત્યાં લઈ જતા હોઈએ છીએ. સાથે સાથે આસપાસમાં કોઈ ગાર્ડન છે, કોઈ મંદિર છે, ત્યાં પણ અમે એને ટૂર કરાવીએ છીએ, વિઝિટ કરાવીએ છીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા જ પોડકાસ્ટ ગાઈડિંગ વોઇસ નવી દિશા નવા રસ્તોમાં. હું છું જતા ખાનવાની. મિત્રો, આજનો જે એપિસોડ છે બહુ ખાસ છે અને આપણી સાથે એક ખાસ મહેમાન પણ છે. ખાસ એટલા માટે કહીશ કારણ કે આપણે જે સ્થળની વાત કરવા જઈ રહ્યા છીએ ત્યાં વડીલો માત્ર રહેતા નથી પરંતુ જીવન જીવતા શીખવે છે. તે એક છત નથી પરંતુ એક પરિવાર છે, આશાઓ અને ઉમંગોનું સ્થાન છે. જી હા, વાત કરું છું હું યોત્સવ ફાઉન્ડેશન દ્વારા નિરામય વૃદ્ધાશ્રમની વાત. ત્યાંની જર્ની વિશે જાણીશું, ત્યાંની આશાઓ ઉમંગો વિશે જાણીશું, ત્યાંના સંઘર્ષો વિશે જાણીશું. પણ સર્વપ્રથમ એની પાછળ શું પ્રેરણા છે તે પણ જાણીશું. તો મિત્રો, આજે આપણી સાથે છે યોત્સવ ફાઉન્ડેશનના નિરામય વૃદ્ધાશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડોક્ટર જતીન પાંડલિયા. કરીશું સર્વપ્રથમ તેનું સ્વાગત. જતીન સર, નમસ્તે, ખૂબ ખૂબ સ્વાગત છે. કેમ છો તમે? બસ એકદમ મજામાં છું. અચ્છા, સર્વપ્રથમ અમારા ઓડિયન્સને જણાવશો કે આ યોત્સવ ફાઉન્ડેશન દ્વારા તમે જે નિરામય વૃદ્ધાશ્રમનો વિચાર તમને ક્યાંથી આવ્યો? ઓકે, પહેલા તો આપના જે શ્રોતાઓ છે અને આપનો પહેલા ખૂબ ખૂબ આભાર કે મને આ ચાન્સ આપવા માટે. વયોત્સવ ફાઉન્ડેશન વિશે થોડી વાત કરું તો વયોત્સવ ફાઉન્ડેશન નો જે સ્થાપના છે એ માર્ચ 2019માં થયેલી છે અને વયોત્સવનું જે મેઇન એમ છે એ છે વડીલોની તંદુરસ્તી અને વડીલોની સુખાકારી માટે કામ કરવું, એટલે કે હેલ્થ અને હેપીનેસ ઉપર કામ કરવું. આ બે વિષયને મેં એટલા માટે પસંદ કર્યા છે કે આ બે વિષય સાથે જો કામ કરવાથી મોટાભાગનું આપણા જીવનની દરેક બાબતો સાથે કામ થઈ જતું હોય છે. એટલે આ બે વિષયો ઉપરનું સદંતર કામ કરું છું. માર્ચ 2019થી જ્યારે મેં આ વયોત્સવની શરૂઆત કરી, વયોત્સવનું નામ જ એક એવું બતાવે છે કે વડીલો સાથે કામ કરવું એટલે વય પ્લસ ઉત્સવ ઇઝ ઇક્વલ ટુ વયોત્સવ. કે વય એટલે કે આપણી એજ કોઈ પણ હોય, તમે એને હેપીનેસથી જીવતા શીખો તો તમારું જીવન ખૂબ સુખદાયી બને અને તમે એકબીજા સાથે સારી રીતે પોતાનું કોમ્યુનિકેશન કરી શકો. 2019થી જ્યારે મેં શરૂઆત કરી વયોત્સવની ત્યારે હું ડે બાય ડે લોકો સાથે, મારા વડીલો સાથે, શુભચિંતકો સાથે હું સંપર્કમાં આવ્યો. અમદાવાદ અને અમદાવાદની આસપાસના અલગ અલગ વૃદ્ધાશ્રમો સાથે જોડાયો. વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલો સાથે વ્યક્તિગત જોડાયો. એ લોકોના ઓપિનિયન, એ લોકોનું જિંદગી કેવી છે, એ લોકો કઈ રીતે પોતાનું લાઈફ પસાર કરી રહ્યા છે, આ બધી જ બાબતોને મેં ધીમે ધીમે ઓબ્ઝર્વેશન થ્રુ અને એમની સાથે કામ કરીને મેં એમનું નોલેજ લીધું અને પછી એક વિષય ઉપર આવ્યો કે હવે વયોત્સવનું જે કામ છે એ ફક્ત વડીલો પૂરતું જ સીમિત રાખવું છે, બીજા કોઈ વિષય ઉપર રસ નથી રાખવો અને ફક્ત વડીલોને કઈ રીતે આપણે એમની હેલ્થ સારી બનાવી શકીએ અને કઈ રીતે એ લોકો હેપી રહી શકે, ખાસ કરીને જીવનની છેલ્લી અવસ્થા એટલે કે વૃદ્ધાવસ્થામાં વ્યક્તિ પોતે પોતાનું જીવન ખૂબ રિસ્પેક્ટફુલી જીવન જીવવા માંગતો હોય છે. તો અમે લોકો આ વસ્તુ એમને આપવા માટેનો પ્રયત્ન કરીએ છીએ કે એમનું જીવન રિસ્પેક્ટફુલી બને અને એ પોતાનું આ જે વૃદ્ધાવસ્થા છે સારી રીતે પસાર. ખૂબ સરસ. હું વિચારતી જ હતી કે નામ કેટલા યુનિક તમે આપ્યા છે, વયોત્સવ અને નિરામય માટે શું કહેશો કે નિરામય વૃદ્ધાશ્રમની સ્થાપના પાછળ શું પ્રેરણા હતી? જેમ જેમ હું વૃદ્ધાશ્રમો સાથે જોડાયો એમ હું અલગ અલગ વૃદ્ધાશ્રમના વડીલો સાથે જોડાયો. સાથે સાથે મારા શુભચિંતકો, વડીલોના ટ્રસ્ટીઓ, વૃદ્ધાશ્રમના ટ્રસ્ટીઓ, મારા મિત્રો, આ બધા જ લોકો ધીમે ધીમે એમની સાથે હું સંપર્કમાં આવ્યો એટલે એ લોકોએ મને પ્રેરણા ઊભી કરી કે જતીનભાઈ આપની અંદર એક સારું એવું એક વૃદ્ધાશ્રમ અથવા તો સારી એક એવી જગ્યા, હું વૃદ્ધાશ્રમ નામ નથી આપ્યું, હું એના વિશે આપણે વાત કરીશ. તો એક સારી એવી જગ્યા જે છે એ તમે વડીલો માટે ઊભી કરી શકો છો, તમે પ્રોપર કેપેબલ છો એને હેન્ડલ કરવા માટે. અને પછી મને એ સપનું અંદરથી જાગ્યું કે ના, ખરેખર મારી અંદર એ શક્તિ રહેલી છે અને હું વડીલોને બહુ સારી રીતે હેન્ડલ કરી શકીશ અને બીજા વડીલોને પણ આપણે સેવાનો લાભ આપી શકીશ.
તો પછી ધીમે ધીમે ડે બાય ડે અમે 2022 થી આ જગ્યા શોધવાનું પસંદ કર્યું અમે, અને શરૂઆત કરી અમે 2022 થી. અને અંતે 2023માં મે માસમાં અમે, જે મારું ગમતું નામ હતું નીરામય, એકચ્યુઅલી આ નીરામય નામ મેં બહુ પહેલેથી વિચારેલું હતું. એવું નથી કે ઓન ધ સ્પોટ વિચાર્યું છે મેં, અને પહેલેથી વિચારેલું હતું, અને એ નામ સાથે જ મેં નીરામયની સ્થાપના કરી 2023માં. જી, આટલા વર્ષોથી આ સંસ્થા તમે ચલાવો છો. શરૂઆતના દિવસોમાં ઘણા બધા પડકારોનો તમારે સામનો કરવો પડ્યો છે. કયા પ્રકારના પડકારો તમારી સમક્ષ આવ્યા? ચોક્કસથી એક સૌથી મોટો પડકાર એ હતો કે અત્યારે જે નીરામયની જગ્યા છે એ 100% રેન્ટ ઉપર છે, એટલે રેન્ટેબલ છે. તો પહેલા ડે 1 થી જ અમારી ઉપર એપ્રોક્સ મંથલી 70,000 to 80,000 નું એક્સપેન્સ હતું, અને એને કઈ રીતે પહોંચી વળવું એ અમારા માટે સૌથી મોટી ચેલેન્જ હતી. સેકન્ડ થિંગ કે જ્યારે અમે શરૂઆત કરી ત્યારે અમારી પાસે કોઈ વડીલો હતા નહીં, કોઈ શુભચિંતકો નહોતા, કોઈ ડોનર નહોતા. તો પહેલા તો વડીલોને એડમિશન આપીશું તો કઈ પ્રોસેસથી આપીશું, સાથે વડીલોને એડમિશન આપ્યા પછી એમને કઈ રીતે સર્વિસીસ આપીશું. બીકોઝ કે એક ઘર જ્યારે ઊભું કરવાનું હોય ત્યારે ઘરમાં જે વસ્તુઓ જોતી હોય એ તમામ પ્રકારની વસ્તુઓની જરૂરિયાતો અમને અહીંયા હતી, અને એ અમે ડે બાય ડે લોકોના સહયોગથી, સાથ સહકારથી, અને મારા પોકેટ મનીથી અમે આ પૂરી કરી. અને સાથે સાથે અમે આ ચેલેન્જને ધીમે અને અમે આગળ લઈ જતા ગયા, અને એમાંથી અમને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો. પણ કહેવાય ને કે સૌથી પહેલું જ અમારું ચેલેન્જ એ હતું કે આ કર્યા પછી અમને રિસ્પોન્સ મળશે કે નહીં. અગર નહીં મળે તો એની પાસે અમારી પાસે કોઈ જવાબ નહોતો. સાચી વાત છે. કોઈ પણ કાર્ય શરૂઆત કરીએ તો વિઘ્નો તો આવે, પણ કહેવાય ને કે મનમાં નિયત સાફ હોય, આપણા ઇન્ટેન્શન પ્યોર હોય તો કુદરત પણ આપણને ક્યાંક ને ક્યાંકથી પછી આપણા રસ્તા ખોલી દે છે, અને એવા સપોર્ટ પણ આપણને મળતા હોય છે. વાત કરીશું વૃદ્ધાશ્રમના જે વડીલો રહે છે. નિરામય વૃદ્ધાશ્રમ વડીલો માટે ફક્ત એક છત નથી, પણ હું તો એમ કહીશ કે જીવન જીવવાની જે કળા છે એ પણ શીખવે છે, આત્મવિશ્વાસ પણ શીખવે છે. ત્યાંના વડીલોને કયા પ્રકારની સુવિધાઓ તમે આપો છો? ડેફિનેટલી અત્યારે જે વૃદ્ધાશ્રમોમાં, મારા વૃદ્ધાશ્રમમાં વડીલો રહે છે, એક તો એને પ્રોપર એકોમોડેશન અને પ્રોપર ફૂડ. મારા જે પ્રેક્ટિકલ નોલેજની અંદર મને એટલું જાણવા મળ્યું છે કે આ ઉંમરમાં જો એને પ્રોપર એકોમોડેશન અને પ્રોપર ફૂડ મળે તો ડેફિનેટલી એમની હેલ્થ સચવાઈ રહે અને એ હેપીથી પોતાનું જીવન જીવી શકે. એટલે નીરાભાઈનું એક પહેલું એમ એ છે કે પ્રોપર એકોમોડેશન આપવું, એમને પ્રોપર ફૂડ આપવું. અમારે ત્યાં એવો નિયમ છે કે અમે દરેક પ્રકારનું ફૂડ અમારા કિચનમાં જ બનાવીએ છીએ, અને ડિફરન્ટ ફૂડ અમે વડીલોને પીરસીએ છીએ. આ સૌથી મોટું અમારી એક બેઝિક સર્વિસ છે. સાથે સાથે એમનું મેડિકલ ચેકઅપ કરાવવું, રેગ્યુલરી મેડિકલ હેલ્થ ચેકઅપ કરાવવું, કે જેમની કઈ મેડિસિન્સ છે, એમની એલોપેથી મેડિસિન હોય, આયુર્વેદિક મેડિસિન હોય, એ દરેક પ્રકારની મેડિસિન અમને કઈ રીતે અમે બેઝિક વેમાં પ્રોવાઈડ કરી શકીએ એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ. સાથે એમને ઘણી બધી નાની મોટી ઈચ્છાઓ હોય કે કોઈ મંદિરોમાં જવું છે, કોઈ તહેવાર સેલિબ્રેશન કરવો છે, ફેમિલીને મળવું છે, અથવા તો કોઈ સગા સંબંધીના ઘરે જવું છે, તો આ બધા જ પ્રકારની ફેસિલિટી અમારે ત્યાંથી એમને અવેલેબલ થતી હોય છે, અને અમે એમને એ બાબતમાં 100% સપોર્ટ કરતા હોઈએ છીએ. બેન, હું તમને વાત કહું કે આ વડીલોની એક નાની ઈચ્છાઓ કે જે અત્યાર સુધીમાં એની પૂરી થઈ નથી, એ ઈચ્છાઓને અમે કઈક અંશે પૂરી કરવાનો પ્રયત્ન કરીએ છીએ. હું તમને એક એક્ઝામ્પલ આપું નામ એવું. ઘણા વડીલો એવા છે કે 60 વર્ષથી મોટી ઉંમરના વડીલ થઈ ગયા, સિનિયર સિટીઝન થઈ ગયા, એમની અંદર એક કોઈ મંદિરે દર્શન કરવાની ઈચ્છા હોય જે આજ દિન સુધી એની પૂરી ના થઈ હોય. અમે એ મંદિરે એમને લઈ જઈએ, એમને દર્શન કરાવીએ, અને એમને ખૂબ સારો અહેસાસ થાય, ત્યાંનો આનંદનો અહેસાસ થાય, અને એમની અધૂરી ઈચ્છાઓ જે છે, વર્ષોથી અધૂરી ઈચ્છા છે, એ અમે એમની પૂરી કરીએ. તો આનાથી જે અમને બ્લેસિંગ મળે છે, જે અમને એના જે ગુડ વિશિસ મળે છે, એ અમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્સ હોય છે. એટલે આ સર્વિસીસ અમે એમને સાથે આપીએ છીએ. સાથે અમારા વડીલો સાથે અમે જ્ઞાન, ગમ્મત, મજાક, મસ્તી, જોક્સ, ડાન્સ, આ બધી જ એક્ટિવિટી અમે કરીએ છીએ કે જેથી કરીને વડીલો પોતાનું દુઃખ ભૂલી અને છેલ્લું જીવન ખૂબ સારી રીતે જીવી શકે. સાચી વાત છે. અને સૌથી મોટું, સૌથી મોટું એક વાત છે અમે સુવિધામાં કે અમે વડીલોને રિસ્પેક્ટ આપીએ છીએ, કે એમનું જે છેલ્લું જીવન છે એ કઈ રીતે રિસ્પેક્ટ ભર્યું જીવન જીવી શકે, એ અમારું ખાસ મેન એમ છે. સાચી વાત છે, ખૂબ સરસ છે. જે રિસ્પેક્ટ અમે બીજાઓને આપીએ છીએ એ જ રિસ્પેક્ટ આપણને મળે પણ છે. વાત કરી વડીલોના દૈનિક રૂટીન અને કેર સપોર્ટની, એ તમે કઈ રીતે મેનેજ કરો છો?
એકચ્યુઅલી અમે વડીલો માટે એક દૈનિક જે એક્ટિવિટીઝ છે એને અમે સેટ કરેલી છે. વડીલોને મોર્નિંગમાં ઉઠે અને સાંજે સૂવે ત્યાં સુધીની અમારું રૂટીન જે નક્કી થયેલું છે એ પ્રમાણે એ લોકો એક્ટિવિટી કરતા હોય છે. સૌથી જો રૂટીન ડેઇલી એક્ટિવિટીમાં અમે દરેક વડીલોને એટલા ફ્લેક્સિબલ રાખીએ છીએ કે અમે એમને 100% ટ્રેનિંગ આપીએ છીએ. એમની સાથે અમે કોમ્યુનિકેશન કરીએ છીએ કે અમારે ત્યાં કોઈ પણ ક્યારેય પણ ગેસ્ટ આવે અથવા તો કોઈ પણ તમારી સાથે કોઈ બ્લેસિંગ માટે અથવા તો કોમ્યુનિકેશન માટે આવે છે તો તમે કોઈ પણ સમય એટલા ફ્લેક્સિબલ રહો કે એમની સાથે તમે 100% તમે એને રિસ્પોન્સ આપી શકો. એટલે અમે વડીલોને, અમારે ત્યાં એવું નથી કે આ સમય જે છે કે વડીલોને સુવાનો સમય છે કે આ સમય જે છે વડીલોને બ્રેકફાસ્ટ માટેનો છે કે આ છે. અમે દરેક સિચ્યુએશન સાથે ફ્લેક્સિબલ થઈને હું અને મારા વડીલો રહીએ છીએ. તમે જેમ મેડિકલ ફેસિલિટીની વાત કરી કે વડીલોને મેડિકલ ફેસિલિટી એ સુવિધાઓ પણ અવેલેબલ હોય છે, પણ હેલ્થ ચેકઅપ અંગે વાત કરીશ અને હું તમારી જોડે વાત કરું છું તો મને ખ્યાલ આવે છે કે કેટલા વડીલો જે ડિપ્રેશનમાં પણ હશે, કારણ કે કોઈ ને કોઈ ઘટના એવી એમના જીવનમાં એવી બનતી હશે એમના સંતાનો દ્વારા કે ગમે તેમાં, અને એ લોકોને જીવન જીવવાની જે આશા હોય છે એ પણ ક્યાંક ને ક્યાંક ખતમ થઈ ગઈ હોય છે. તો એવા કેસમાં એવા વડીલો સાથે તમે કઈ રીતે ડીલ કરો છો? ડેફિનેટલી મેડિકલ સર્વિસીસ અમે એમને રેગ્યુલરલી પ્રોવાઈડ કરીએ છીએ. સાથે વૃદ્ધાશ્રમના વડીલો અને આસપાસના બીજા જે સિનિયર સિટીઝન્સ છે એમના પાસે પણ, એમની સાથે પણ અમે ફ્રી મેડિસિન્સ અને ફ્રી હેલ્થ સર્વિસીસ અમે પ્રોવાઈડ કરીએ છીએ. અને તમે જે કેસની વાત કરી એમાં ખાસ કરીને સાયકોલોજીકલ અમે કાઉન્સેલિંગ કરીએ છીએ એમનું. હું વ્યક્તિગત એમનું કાઉન્સેલિંગ કરું છું અને સાથે એમના ફેમિલી ઇસ્યુઝ કંઈ હોય તો એને કંઈક અંશે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. હું એક બેઝિક તમને વાત કરું કે મારે ત્યાં જ્યારે કોઈ વડીલ એડમિશન માટે આવે છે ત્યારે સૌથી પહેલા તો અમે લોકો એમની સાથે એક બે વખત તો ઇન્ટરવ્યુઝ કરીએ છીએ. અમે સિનિયર સિટીઝન સાથે કરીએ છીએ, સાથે એમના ફેમિલી મેમ્બર્સ સાથે પણ કરીએ છીએ કે એમની જો કોઈ સિમ્પલ પ્રોબ્લેમ હોય અને વડીલને કદાચ ઘરેથી એમને વૃદ્ધાશ્રમમાં આવવું પડતું હોય તો અમે એવો પ્રયત્ન કરીએ છીએ. ફર્સ્ટ અમારો પ્રાયોરિટી એવી હોય છે કે એ એમના ફેમિલી સાથે જ એડજસ્ટ થઈને રહે, એ વૃદ્ધાશ્રમમાં ના આવે. પણ જો એ છેવટે કદાચ એમને થોડું ચેન્જીસ જોતું હોય અથવા તો એમને ફેમિલીથી થોડા અંશે દૂર રહેવું હોય તો અમે એમને એડમિશન આપીએ છીએ. પણ એવા કેસીસમાં અમારો સતત પ્રયત્ન એવો રહેતો હોય છે કે એમની પ્રોબ્લેમ સોલ્વ કરીને અમે ફરી પાછા એમને ફેમિલી સાથે એડજસ્ટ કરાવીએ. અને ઇવન બેન તમને વાત કરું તો અમારે આસપાસમાં પણ ઘણા વડીલો એવા છે કે જે રીતે આવી ફેમિલી સાથેની કોઈ સમસ્યાઓ હોય, ઇસ્યુઝ હોય તો એ લોકો અમારે ત્યાં આવતા હોય છે. અમે એને ખૂબ રિલેક્સેશન આપીએ છીએ અમે, અને સાયકોલોજીકલ કાઉન્સેલિંગ સાથે સાથે અમે અમારી એક્ટિવિટીઝમાં એને ઇન્વોલ્વ કરીએ છીએ કે જેથી કરીને એ પોતાનું દુઃખ ભૂલીને, ડિપ્રેશન, સ્ટ્રેસ, એન્ઝાયટી ભૂલી અને પોતાની ઉંમરના વયસ્કો સાથે એ હળીમળીને રહી શકે. સિનિયર સિટીઝનની જે ઉંમર હોય છે કહેવાય છે જીવનનો એક એવો પડાવ હોય કે છે જીવનના સંધ્યાકાળનો સમય કહેવાય છે. એ વખતે એમને મનોરંજન આપવું, મનોરંજનના કાર્યક્રમ યોજવા, તો કયા પ્રકારના મનોરંજનના કાર્યક્રમ તમે યોજો છો કે એમની માનસિક શાંતિ માટે પણ શું તમે પ્રયાસો કરો? ચોક્કસથી મનોરંજન એટલે તમે સમજો કે આજે દરેક ઉંમરના લોકોને પોતાના જીવનમાં મનોરંજન તો જોઈએ જ છે. પોતે કોઈ પણ કામમાં વ્યસ્ત હોય પણ થોડું એમને આનંદદાયક પ્રવૃત્તિ જોઈએ છે. તો સેમ ઇટ ઇઝ કે અમારા વડીલોને પણ એ વસ્તુ જોઈએ છે. તો અમે એના માટે સતત પ્રયત્નશીલ રહેતા હોઈએ છીએ. મેં તમને જે સેકન્ડ ટોપિક કીધું ને, હેપીનેસ, એ હેપીનેસ અમારું મનોરંજનમાં આવી જતું હોય છે. જેમાં અમે અલગ અલગ પ્રવૃત્તિ કરીએ છીએ, ગાર્ડનમાં લઈ જઈએ છીએ. તમને ખબર હોય તો હમણાં જ લાલો મૂવી આવી છે અને એ લાલો મૂવી ખૂબ સરસ મેસેજ આપી રહ્યું છે. તો અમારા વડીલો બધા એ મૂવી જોઈને આવ્યા અને વડીલોને ખૂબ આનંદ થયો. એવી રીતે અમે લોકો એવો પ્રયત્ન કરીએ છીએ કોઈ સારી મૂવી આવે, કોઈ સારું નાટક આવે કે જેમાં સારો મેસેજ હોય તો અમે ચોક્કસથી વડીલોને ત્યાં લઈ જતા હોઈએ છીએ. સાથે સાથે આસપાસમાં કોઈ ગાર્ડન છે, કોઈ મંદિર છે, ત્યાં પણ અમે એને ટૂર કરાવીએ છીએ, વિઝિટ કરાવીએ છીએ. મેન્ટલ પીસ માટે એમને અમે અલગ અલગ યોગા થેરાપી, મેડિટેશન થેરાપી, અમારે ત્યાં યોગા થેરાપિસ્ટ પણ આવે છે, મેડિટેશન થેરાપિસ્ટ પણ આવે છે અને ફિઝિયોથેરાપિસ્ટ પણ આવે છે. તો એ બધા લોકો અલગ અલગ વડીલો સાથે એની ટેકલ કરે છે. સાથે અમે અમારા આશ્રમની અંદર, નિરામીની આશ્રમની અંદર અમે મ્યુઝિકલ ઇવેન્ટ છે, ભજન સત્સંગ છે. તમને ખબર છે કે વડીલોને ભજન સત્સંગ ખૂબ ગમતા હોય છે. તો અમે એ અલગ અલગ ગ્રુપના લોકોને અમે અહીંયા અમારે ઇન્વાઇટ કરીએ છીએ અને એના દ્વારા વડીલો જે છે એ ખૂબ સરસ રીતે હેપી થાય છે અને ખૂબ આનંદદાયક અને મનોરંજન મેળવે છે. સાથે સૌથી મોટી એક વાત તમને કહું કે અમે
મોટા ભાગના લોકોને અમારા નિરામય આશ્રમમાં ઇન્વાઇટ કરીએ છીએ. ઇન્વાઇટ કરવાનું મેઇન રીઝન અમારું એ છે કે જ્યારે કોઈ નવી વ્યક્તિ તમારી સાથે કોમ્યુનિકેશન કરે ને, ભલે તમને શરૂઆતના અંશે એમની સાથે ખૂબ મજા આવવાની કરવાની, અને તમે એમની સાથે તમારી દિલની વાતો કરો, તમે તમારું શેરિંગ કરો એમની સાથે, તો એમને ખૂબ આનંદ થતો હોય છે. તો એવા અમે નાના બાળકો, સ્કૂલ કોલેજના બાળકો, નાના ભૂલકાઓને, અમે ફેમિલીને હંમેશા એવો પ્રયત્ન કરીએ છીએ કે તમારા ઘરમાં રહેલા નાના બાળકોને તમે લઈને આવજો, તો અમારા વડીલોને 2-5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ એમની સાથે ખૂબ મજા આવશે. તો આવા સિમ્પલ જે અમારા પ્રયત્નો છે કે જેનાથી અમે એમને હેપીનેસ આપે છે. કદાચ એવું બનતું હોય છે કે હું એમને ડેઈલી એમને મળતો હોઉં છું, એમની સાથે કોમ્યુનિકેશન કરતો હોઉં છું, તો મારાથી ક્યાંક એમને હેપીનેસ ના આપી શકાય, પણ મારો પ્રયત્ન હંમેશા એવો રહેતો હોય છે કે બીજા લોકો દ્વારા પણ એમને મનોરંજન કે હેપીનેસ મળે. તો અમારા આ આખા શેડ્યુલની અંદર અમે આવો સતત પ્રયત્ન કરતા રહેશું. જે લોકોને તમે આમંત્રિત કરો છો, વિઝિટ કરે છે તમારા નિરામય વૃદ્ધાશ્રમમાં, એ લોકોને પણ કંઈક પ્રેરણા મળતી હશે. મને એવું લાગે છે યસ. કે એ લોકોને પણ પ્રેરણા મળતી હશે, એ લોકોમાં પણ એક પરિવર્તન, એક બદલાવ આવતો જ હશે. અને તમે ચોક્કસથી જેમ આવે છે. કીધું કે લાલો મૂવી તમારા સંપર્કમાં આવ્યા પછી હું તમારો પેજ પર ફોલો કરું છું અને મેં જોયું પણ હતું કે તમે Okay. વડીલોને લઈ પણ ગયા હતા અને વડીલોએ બહુ મજાથી પિક્ચર માણી હતી, આનંદ અનુભવ્યો યસ. હતો, જોયો હતો. યસ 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 ખૂબ સરસ કાર્ય કરી ચોક્કસ. રહ્યા છે અને સચિનભાઈ. અમે સૌથી બીજું એક તમને વાત કરું, અમે એવો બી પ્રયત્ન કરીએ છીએ કે અમે કંઈ પણ આવું કોઈ સેશન કરીએ, બહાર લઈ જઈએ, પછી અમે અમારા આશ્રમમાં આવીને અમે વડીલોના ઓપિનિયન્સ લઈએ છીએ, એના રિવ્યુઝ લઈએ છીએ, જી. અને એમની પણ અમે વિડીયો બનાવીએ છીએ કે તમને ત્યાં ગયા તો તમને શું શીખવા મળ્યું. જો મજા તો બધાને જ આવે, પણ તમે એમાંથી કઈ મજાને વધારે મજા કરી, તો આ પ્રયત્ન અમારો રહેતો હોય છે. તો અમે એવું પણ કરતા હોઈએ છીએ, અને નાની વસ્તુઓ અમે ખૂબ લોકો સાથે અમે એટેચ થઈએ છીએ. એટલે નાની વાતોમાં આપણે જીવન કઈ રીતે જીવવાનું હોય એ શીખતા હોઈએ છીએ. યસ. જતિનભાઈ, વાત યસ. કરતા હતા આપણે મહેમાનોની કે જે વિઝિટ કરે છે એ લોકોના જીવનમાં પણ એક બદલાવ આવતો હશે, એવો કોઈ પ્રસંગ, એવો કોઈ કિસ્સો કે તમને ફીડબેક મળ્યો હોય? ડેફિનેટલી હું તમને એક કિસ્સો અત્યારે જ મને યાદ આવે છે, ને હું આ સન્ડે જ એ અમારા જે મારા ડોનર છે એમની ડોટરના મેરેજમાં ગયો હતો. અને જોગાનું જોગ શું થયું, એની ડોટર નો બર્થડે ઉત્તરાયણના આગલા દિવસે હતો, અને એમની ડોટરે એવું કીધું કે પપ્પા મારે કેક કટિંગ નથી કરવી, મારે વૃદ્ધાશ્રમમાં જઈને સેલિબ્રેટ કરવો છે. અને એ ભાઈ મારા સંપર્કમાં હતા, એટલે મને સીધો ફોન કર્યો, મને કે સાહેબ મારા બેબીનો બર્થડે છે કાલે, તો મારે તમારે ત્યાં આવવું છે અને કેક કટિંગ કરવી છે અને વડીલોના આશીર્વાદ લેવા છે અને સાથે બધાએ જમવું છે. તો મેં કીધું યસ, વેલકમ, પધારો. અને આવ્યા, અને આખું ફેમિલી આવ્યું એ લોકો અહીંયા, અને બ્લેસિંગ લીધા વડીલોના, સેલિબ્રેશન કર્યું, સાથે જમ્યા. અને વાતોમાં એવું ખબર પડી કે બેબીનું સગપણ ઘણા બધા છોકરાઓ એમને જોઈ ગયા, પણ સેટ થતું નથી, કોઈ અંશે આમના તરફથી કે એમના તરફથી સેટ થતું નથી. તો અમારા વડીલો એમને બ્લેસિંગ આપ્યા કે બેટા તારું ખૂબ જલ્દી સારું થઈ જશે અને તારી ઈચ્છાઓ ભગવાન પૂરી કરશે. તો તમે નહીં માનો કે એમનું 2 મહિનામાં એમનું સગપણ નક્કી થઈ ગયું, એમની સગાઈ થઈ ગઈ, અને હમણાં રિસેન્ટલી 2 દિવસ પહેલા એમના મેરેજ પણ હતા. તો આજે પણ એ વ્યક્તિ બરાબર મારા કરતા મારા વડીલોના બ્લેસિંગને વધારે ઇમ્પોર્ટન્સ આપે છે, કે મારી ડોટરનું આ વસ્તુ થઈ ગયું, કે તમારા વડીલોના આશીર્વાદથી જ થયું, જે થયું ઉપર ભગવાને જે કર્યું એ, પણ એમને આ ઇમ્પોર્ટન્સ આપે છે. તો આવું જયારે થાય છે ત્યારે અમને બહુ આનંદ થાય છે કે ના, વડીલોના જે બ્લેસિંગ છે કેટલા પડે છે, કેટલા મળે છે અને કેટલા કાર્ય કરે છે. એ સૂક્ષ્મ રૂપમાં આપણું કાર્ય કરતા હોય છે. આપણને બ્લેસિંગ્સ, વડીલોની બ્લેસિંગ્સ દેખાતી નથી, પણ એ આપણને આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક તો મદદરૂપ થતું જ હોય. જતિનભાઈ, વાત કરી જ્યારે તમે તમારું જીવન વડીલોની સેવા માટે સમર્પિત કર્યું છે, ઘણા બધા વડીલો સાથે તમે સંપર્કમાં આવો છો, કોઈ એવી ક્ષણ વડીલો સાથે કામ કરતી તમને તમારો સૌથી પ્રિય ક્ષણ, એવો યાદગાર કોઈ પ્રેરક પ્રસંગ? ઓકે, આમ તો દરેક સ્પેશિયલ દિવસ છે ને એ યાદગાર બનતા હોય છે અમારે ત્યાં. અમે દરેક દિવસને, સ્પેશિયલ દિવસને વધારે યાદગાર કઈ રીતે બનાવી શકીએ એ અમારો સતત પ્રયત્ન રહેતો હોય છે. પણ હું એમાંની એક તમને યાદગાર ક્ષણ કહું કે જ્યારે અમારો કોઈનો બર્થડે હોય, જેમ કે મારો અથવા મારા ફેમિલી મેમ્બર્સનો, અથવા અમારી મેરેજ એનિવર્સરી હોય કે કંઈ પણ હોય, તો એ સમયે વડીલો અમને સામેથી સેલિબ્રેશન કરે, અમને આશીર્વાદ આપે, બ્લેસિંગ આપે, અને સાથે સાથે ચોરી ચૂપકે કે જે થોડા ઘણા અમાઉન્ટ પૈસા કે આશીર્વાદ રૂપે જ્યારે મને આપી જાય છે અને એમ કે છે કે આ રાખો, બરાબર, ત્યારે અમને ખૂબ આનંદ થાય છે, અને ત્યારે અમને એવું થાય છે કે આ બ્લેસિંગ
ખરેખર અમારા માટે ખૂબ બ્લેસિંગ છે આ. એટલે પૈસો ભલે આપણી પાસે કંઈ પણ છે, પણ જે એના નાના એવા બ્લેસિંગ છે ને એ સમય ખૂબ, અને આ અમને ખૂબ યાદ રહે છે. મને ખાસ યાદ રહે છે આ વસ્તુ. હા, સાચી વાત છે. એમની જે અ, આપણાથી નાનાને આશીર્વાદ આપવાની કે કંઈક યસ. આપવાની જે ભાવના વડીલોની અંદર હોય છે ને, એ ખરેખર આપણને હા, ઘણું બધું જીવનમાં શીખવતી હોય છે. તમે સાચી વાત છે. તમારા વૃદ્ધાશ્રમમાં ઘણા બધા વડીલો એડમિશન લેતા હોય છે, રહે છે પણ દરેકની સ્ટોરી અલગ અલગ હોય છે. હમ. કોઈ એવી સ્ટોરી, કોઈ એવી એવો પ્રસંગ જે તમારા દિલને સ્પર્શી ગયો હોય? એક એવી સ્ટોરી તમને જણાવું કે અમારે ત્યાં એક વડીલ બા એડમિશન લેવા માટે જ્યારે આવ્યા હતા, અને એમનું મેં કાઉન્સેલિંગ કર્યું. એ બા એકચ્યુઅલી ઘરમાં ના ખબર પડે એવી રીતે એ વૃદ્ધાશ્રમમાં આવ્યા હતા, કારણ કે ઘરે એની બહુ મોટી સમસ્યા હતી, પ્રોબ્લેમ હતી, અને એ ઘરે આ રીતે શેર કરી શકે એવી હાલત નહોતી. પછી આવ્યા અને મેં બધું એમને જણાવ્યું, એમની સ્ટોરી જાણી મેં, અને એમને મેં સજેશન આપ્યું. અનફોર્ચ્યુનેટલી એ બાને હું એડમિશન ના આપી શક્યો, અને થયું એવું કે એમના ઘરમાં ખબર પડી ગઈ કે મારા મમ્મી વૃદ્ધાશ્રમમાં ગયા હતા, અને ખૂબ દુઃખની વાત છે કે એમને ઘરે ખૂબ દુઃખ સહન કરવું પડ્યું, અને રીતસર એના છોકરાએ એમના મમ્મીને મારી, અને એ વસ્તુ આ કેમ કરી, એમ આ કેમ મોટી આટલી સજા તે વૃદ્ધાશ્રમમાં જઈને ઇન્ક્વાયરી કરી. એટલે આપણો જે અત્યારે આ જાગતો સમાજ છે ને, એ સમાજને આ ખૂબ એક મેસેજ છે કે વૃદ્ધાશ્રમમાં જ્યારે કોઈ મા બાપ આવતું હોય છે, ત્યારે ઘણા બધા કારણોથી આવતું હોય છે. અને જ્યારે આપણે વાત કરી ને આગળ કે એમનું જીવન કઈ રીતે સારું બનાવી શકીએ, આપણો ખાસ મેઇન કોન્સેપ્ટ આ રહેતો હોય છે. તો આવી જે સ્ટોરીઝ છે, આમ તો જો કે ઘણી બધી સ્ટોરીઝ છે, આ બધી યાદગારો, પણ આ મને ખૂબ મને પણ એક દિલમાં એ થઈ ગયું કે હું વડીલ માટે તો કશું ના કરી શક્યો, પણ એમને અહીંયા આવવાથી કેટલું બધું દુઃખ સહન કર્યું. વાત કરી સમાજ સ્ટાફ અને વોલેન્ટિયર્સની, તે લોકો કેવી રીતે કામ કરે છે? સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવે છે કે શું? હા, અમે લોકો, અમારું એક રૂટીન છે, દર 15 દિવસે અમે એક સ્ટાફ સાથે મીટિંગ કરીએ છીએ અહીંયા, અને એમને ડે બાય ડે અમે એને ટ્રેનિંગ્સ આપતા હોઈએ છીએ, એમની સાથે મીટિંગ કરીએ છીએ. એમની જે કંઈ સમસ્યાઓ છે એ સમસ્યાઓનું પાલન સોલ્વ કરવાનો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ, અને રેગ્યુલરલી એમને ટ્રેનિંગ લેતા હોઈએ છીએ. ખાસ કરીને દરેક કાર્ય પાછળ ભલે સ્ટાફ કરે છે, પણ મારું એલર્ટનેસ જે છે એ 100% એમાં રહેતું હોય છે, રિસ્પોન્સ 100% રહેતું હોય છે એમાં. અને એમને સ્ટાફને કંઈ પણ સમસ્યાઓ થાય તો એ સમસ્યાઓ સોલ્વ કરવા માટે હું સતત પ્રયત્નશીલ રહેતો હોઉં છું, અને એમની સાથે કઈ રીતે લેટ ગો કરીને આપણે ચાલવું, અને કઈ રીતે આપણે આગળ ચાલવું, એ કન્સેપ્ટથી અમે ચાલતા હોઈએ છીએ. પણ સ્ટાફ સાથે અને અમારા વડીલો સાથે પણ અમે રેગ્યુલરી એમની સાથે કોમ્યુનિકેશન, એમની સાથે ટ્રેનિંગ, એમની સાથે મીટિંગ, અને સાથે સાથે અમે કોઈ નવા સેશન એમની સાથે અમે કન્ડક્ટ કરીએ છીએ કે જેમાંથી અમે અમારી જે પ્રોબ્લેમ્સ છે એની સાથે અમે શેર કરીએ છીએ. બરાબર, નોટ પર્પઝફુલ, બટ અમે કોઈ બીજા પર્પઝથી એમની સાથે કામ કરતા હોય અને અમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. એટલે આ એનાથી એને પણ એવું ના થાય કે આ મને કંઈ કહી દીધું એમને, અને અમારી આ ભૂલ હતી તો મારે જોવું પડ્યું. તો અમે એ રીતે એમની સાથે અમે કોમ્યુનિકેશન કરીએ છીએ, અને સ્ટાફ અને વોલેન્ટિયર્સને હેન્ડલ. જેમ તમે સેશનની વાત કરી કે અવારનવાર તમે સેશન્સ કન્ડક્ટ કરો છો ટીમ માટે, વોલેન્ટિયર્સ માટે, કોઈ એવા સ્પેશિયલ ખાસ મૂલ્યો જે લોકોને ધારણ કરવા જોઈએ વડીલોની કાળજી રાખવા માટે? કયા પ્રકારના મૂલ્યો ધારણ કરવા તમે શીખો છો? હા, યસ. બેઝિકલી હું વાત કરું કે મેં તો આમાં સ્ટડી કરેલો છે સિનિયર સિટીઝનની મેન્ટલ હેલ્થ ઉપર, એટલે હું બહુ એક્સ્ટ્રીમ લેવલ સુધી એમની મેન્ટલ કન્ડિશનને અને ફિઝિકલ કન્ડિશનને હું જાણી શકું છું, સમજી શકું છું. પણ મારો જે સ્ટાફ છે એ સ્ટાફ કંઈક અંશે એ બાબતમાં નોલેજેબલ નથી, અથવા તો એમને સ્ટડી કર્યો નથી. એટલે એમની સાથે ક્યાંક આવી સ્ટાફ સાથે અને સિનિયર સિટીઝન સાથે કોઈ પ્રકારની લક્ઝર કે કઈ પ્રકારના ઇસ્યુઝ થતા હોય છે, તો એવા સમયે ખાસ મારે ટેકલ કરવું પડતું હોય છે, અને એ લોકોને વડીલોની કઈ રીતે રિસ્પેક્ટ રાખવી, એમને કઈ રીતે આદર સત્કાર કરવો. નો ડાઉટ કે વડીલોની પણ ભૂલ હોય તો ત્યારે પણ આપણે એમને સજેશન આપવા, એમને આપણે કઈ રીતે કોમ્યુનિકેશન કરવું, અને એડજસ્ટમેન્ટ કરીને કઈ રીતે એકબીજા સાથે કોમ્યુનિકેશન કરવું. બરાબર, આ સૌથી મોટું મૂલ્ય અમે સમજાવતા હોઈએ છીએ, અને એમની સાથે એમની કઈ ઈચ્છાઓ જે હોય એ ઈચ્છાઓને કઈ રીતે પૂરી કરવી, અને એમની સાથે કઈ રીતે સોફ્ટલી ડીલ કરવું. દરેક વ્યક્તિને એમની સાથે એમની સમસ્યાઓને કઈ રીતે સોફ્ટલી ડીલ કરી અને એને પૂરી કરવી. વાત કરીશ દાતાશ્રીની કે લોકોની, આ સંસ્થાને તે લોકો કઈ રીતે મદદરૂપ બને છે? ઓકે, સંસ્થાને વિવિધ પ્રકારે આપ મદદરૂપ બની શકો છો. કોઈ પણ દાતાશ્રી હોય
બેઝિકલી જ્યારે વૃદ્ધાશ્રમમાં મોટા ભાગના દાતાઓ જે છે પોતાના જન્મદિવસ નિમિત્તે, પુણ્યતિથિ નિમિત્તે કે અન્ય પ્રસંગે કે કોઈ સારા નરસા પ્રસંગે એ લોકો ભોજનદાન આપતા હોય છે અને ભોજનના પૈસા લખાવતા હોય છે. તો એ પણ એક અમારી ત્યાં એક સ્કોપ છે કે ભોજન લખાવીને પણ દાન આપી શકે છે. બીજું છે કે સંસ્થામાં કોઈ પણ ગ્રોસરી હોય અથવા તો મિલ્ક માટે, અનાજ કરિયાણા માટે, દૂધ માટે, દહીં માટે એના ખર્ચા પેટે પણ એ લોકો અમને મદદરૂપ બની શકે છે. સાથે સાથે અમારે ત્યાં જે કંઈ રેન્ટ આવે છે, જે લાઇટ બિલ આવે છે, જે કંઈ ગેસ બિલ છે, દૂધ બિલ છે, આ બધામાં જ પણ એ મદદરૂપ કોઈ ડોનેર અમારે ત્યાં થઈ શકતા હોય છે. કોઈ સ્વૈચ્છિક ડોનેશન આપવા માંગતું હોય તો પણ અમારે ત્યાં આપી શકે છે. સ્વૈચ્છિક ડોનેશન ની એને પ્રોપર અમારે ત્યાંથી દરેક ડોનેશનની પ્રોપર અમે રિસિપ્ટ આપીએ છીએ અમને, અને એ રિસિપ્ટમાં પ્રોપર અમારે ત્યાં બધો ઉલ્લેખ કરેલો હોય છે. અને સંસ્થાની જે કંઈ નાની મોટી જરૂરિયાતો હોય તો એ જરૂરિયાતોને પૂરી કરવા માટે પણ ઇવન તો વસ્તુઓ અથવા તો ડોનેશન કોઈ પણ રીતે આપી શકે છે. અને ઓનલાઈન છે, કેશ છે, ચેક છે, કોઈ પણ સોર્સથી અમને મદદરૂપ બની શકે. તો દેશ વિદેશમાંથી લોકો સંસ્થાને સહાયતા કરતા જ હશે. યસ, હા, ચોક્કસ. તમારી સંસ્થા જે છે એટીજી સર્ટિફાઈડ છે, તો સર્વપ્રથમ Yes. એટીજી સર્ટિફાઈડ સંસ્થા એટલે શું અને એના સંસ્થાના ફાયદા શું હોય છે? ઓકે, એટીજી અને 12AA આ બંને સર્ટિફિકેટ એક સાથે જે પણ સંસ્થા હોય એમને મળતા હોય છે. એટીજી એનો એક એવો નિયમ છે કે જ્યારે કોઈ પણ ડોનર અમને ડોનેશન આપે છે ત્યારે એમને જે કંઈ અમાઉન્ટ આપી છે એ અમાઉન્ટમાં અગર એમને ટેક્સમાંથી રિલેક્સેશન જોઈએ છે તો એમને 50% રિલેક્સેશન એમાંથી મળે છે. જે અમારી એમને રિસિપ્ટ, અમારી જો રિસિપ્ટ એ મૂકે પોતાના ટેક્સમાં તો એમાંથી મળે છે. અને 12AA એ છે કે જ્યારે અમારી પાસે કોઈ ડોનેશન આવે છે અને અમારી પાસે કોઈ મોટું ડોનેશન ભેગું થાય છે ત્યારે અમારે લોકોને પણ ટેક્સ ના ભરવો પડે અને ટેક્સમાંથી અમને રિલેક્સેશન મળે, એટલા માટે એ સર્ટિફિકેટ અમને ગવર્મેન્ટ આપે છે. એટલે એટીજી અને 12A બંને છે. અને જે ડોનેશન અને ફંડિંગ આવે છે એ તમે કેવી રીતે મેનેજ કરો છો? હા, સૌથી મોટી આ જે વાત છે અમારી એ છે કે જ્યારે અમારે ત્યાં કોઈ પણ ડોનર આવે છે એને અમારી સર્વિસ ગમે છે, અમારે વડીલો સાથે અમારી સાથે ખૂબ સારી રીતે એ પોતે એન્જોય કરીને જાય છે, ત્યારે એ ડોનર માર્કેટમાં અથવા તો સોસાયટીમાં જઈને બીજા 4 વ્યક્તિઓને અમારી સારી વાતો કરે છે. અને એ 4 વ્યક્તિઓમાંથી અમારા 2 થી 3 ડોનર નવા ક્રિએટ થાય છે. તો સૌથી મોટો બેઝ અમારા ડોનેશન માટેનો એ છે અમારી સર્વિસીસ. અને એ સર્વિસીસને અમે કોઈ પણ અંશે એમાં લેટ ગો કરતા નથી અને એને 100% અમે ફોલો કરીએ છીએ. બીજું તમને વાત કરું કે ડોનેશન માટે, ફંડિંગ માટે અમારી નિયમિત એક્ટિવિટીઝ કે જે અમારા ડોનરો ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર જોઈ રહ્યા છે અને એ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપરથી એમને પણ ઈચ્છા થાય છે કે અમે પણ નીરાબેનની કંઈ હેલ્પ કરીએ. અને એમના ઘરમાં આવતા બર્થડેઝ, એમના ઘરમાં આવતી કોઈની પુણ્યતિથિ અથવા તો કોઈ સારો દિવસ એ લોકો અમારે ત્યાં ડોનેશન રૂપે અમને હેલ્પ કરે છે. અને હું એક વાત પૂછવા માંગીશ કે નિરામય વૃદ્ધાશ્રમને લઈને તમારા ભવિષ્યના પ્રોજેક્ટ શું છે, શું વિઝન છે? યસ, ચોક્કસથી આ જે જગ્યા છે એ જગ્યા તમને મેં પહેલા વાત કરી એમ કે રેન્ટ ઉપર છે. તો પહેલું તો અમારો મકસદ એ જ છે કે આ જગ્યાને અમે અમારી માલિકીની ઊભી કરીએ, પહેલી વાત. બીજું કે આ જગ્યા અમને ઘણી લિમિટેશન્સ કરે છે કે અમારી ઘણા બધા જે સપનાઓ છે પૂરા થતા નથી અહીંયા. એટલે અમે ચોક્કસથી નવી કોઈ સારી જગ્યા, લેન્ડ લઈને, જમીન લઈને અમે એમાં ઊભું કરવા માંગીએ છીએ અને પ્લાન સાથે ઊભું કરવા માંગીએ છીએ. મારા જે પ્લાનિંગ છે, હજી ઘણા બધા અધૂરા સપનાઓ જે છે એ સપનાઓ મારે ત્યાં પૂરા કરવા છે. અને આના માટે અમે અમારી રીતે પણ શોધી રહ્યા છીએ અને અમે દાતાશ્રીઓને પણ વિનંતી કરીએ છીએ કે તમારી પાસે જો કોઈ આવી સારી જગ્યા હોય અને તમે અમને કોઈ મદદ કરવા માંગતા હોય તો ચોક્કસથી આવકારદાયક છે અને એ અમે વડીલો સાથે એને એ કરવા માંગીએ છીએ. સાથે સાથે વડીલો સાથે ઘણું બધું કામ કરવા જેવું છે, એટલે કે એમને હજી સર્વિસીસ આપવાની બાકી છે, જે મારા ભવિષ્યના સપનાઓ છે. તો હું તમને એ વિશે વાત કરું તો પહેલા તો કે અમે હોસ્પિટાલિટી સર્વિસીસ, પેરામેડિકલ સર્વિસીસ, કેરટેકિંગ સર્વિસીસ, ટેક કેર હોમ, બેડ રિડન હોમ અને ડોક્ટર ફેસિલિટીઝ, આ બધી જ ફેસિલિટીઝ જે છે એ અત્યારે સિનિયર સિટીઝન માટે ખૂબ જરૂરી બનતી હોય છે. તો આ જરૂરિયાતો, આ જે સર્વિસીસ છે એ અમે પ્રોવાઈડ કરવા માંગીએ. અમારી શુભેચ્છા છે કે તમારું જે સ્વપ્ન છે, જે વિઝન છે એ સત્વરે પૂરું થાય, ટૂંક જ સમયમાં પૂરું થાય. જે વડીલોને લઈને તમે આટલી સારી ભાવના રાખીને બધું ફેસિલિટીઝ ઉપલબ્ધ કરવા માંગો છો એ બહુ જલ્દી પૂરું થાય. અને છેલ્લો મુખ્ય સવાલ, જતીનભાઈ, આજના આધુનિક સમયમાં
આ સમાજના જે સંતાનો છે એને શું સંદેશ આપવા માંગો? આપણે બધા જ જાણીએ છીએ એમ કે દિવસે દિવસે પરિસ્થિતિ કપડી બનતી ગઈ છે, બે પેઢી વચ્ચેનું અંતર વધતું ગયું છે, જનરેશન ગેપ વધી રહ્યા છે. દરેક લોકોની આજે સમસ્યાઓ છે. આજે વડીલ હોય તો વડીલને પોતાના લેવલની સમસ્યા છે, અને આજે યંગ જનરેશન હોય તો યંગ જનરેશનને પોતાના લેવલની સમસ્યા છે. અત્યારે મારે બધા જ લોકોને, ખાસ કરીને યંગ જનરેશનને એક સંદેશો આપવો છે કે આપણે સાયકોલોજીકલ રીતે દરેક પરિસ્થિતિ સાથે, દરેક વ્યક્તિ સાથે અને દરેક વસ્તુ સાથે જ્યારે એડજસ્ટેબલ થઈને રહેતા શીખીશું ને, તો આપણી ઘણી બધી સમસ્યા ઓછી થઈ જશે, અને સામેવાળા વ્યક્તિને પણ આપણાથી સમસ્યા નહીં થાય, આપણાથી પ્રોબ્લેમ નહીં થાય. જ્યારે કોઈ વ્યક્તિને જ્યારે આપણાથી પ્રોબ્લેમ નથી થતી ને, ત્યારે આપણું અને એનું બંનેનું કોમ્યુનિકેશન સારું બનતું રહેતું હોય છે. તો મારી બધાને નમ્ર વિનંતી છે, મારો આ છેલ્લો મેસેજ છે કે જ્યારે આપ બધા સાથે એડજસ્ટેબલ થઈને રહેશો તો ખરેખર જીવન અને સમાજમાં ખૂબ પ્રગતિશીલ આપણે બની શકીશું અને આપણી દરેક ઈચ્છાઓ પૂરી થશે. ખૂબ સરસ વાત કહી તમે કે જ્યારે આપણે એડજસ્ટ કરીને ચાલીએ, કોમ્પ્રોમાઇઝ કરીને ચાલીએ, થોડું સહન કરીને ચાલીએ, અને આપણે કેમ એઝ અ સંતાનો ભૂલી જઈએ છીએ કે જ્યારે આપણા બાળપણમાં એ જ વડીલોએ, એ જ માતા પિતાએ કેટલું બધું સહન કર્યું, સંઘર્ષ કર્યું, ત્યારે આજે આપણે આ મુકામે છીએ. અને જ્યારે આપણો સમય આવે છે એમની સેવા કરવા માટે, તો આપણે એસ્કેપ થઈ જઈએ છીએ. ખાસ નિરામયની એક યુનિકનેસ તમને હું સમજાવું, એક જણાવું તમને કે આજે દિવસે દિવસે વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે, અને વૃદ્ધાશ્રમોની સંખ્યા ડે બાય ડે વધતી ગઈ છે. ખાસ કરીને અમદાવાદની પરિસ્થિતિ ખૂબ દુઃખદાયી છે. આ વચ્ચે જ્યારે અમારું વૃદ્ધાશ્રમ જે છે નિરામય, એ નિરામય વૃદ્ધાશ્રમની યુનિકનેસ એ છે કે અમે લોકો એવો પ્રયત્ન કરીએ છીએ કે અમે લોકો વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને પોતાના ફેમિલી સાથે ફરી એડજસ્ટમેન્ટ કરાવવાનો પ્રયત્ન કરીએ છીએ, એટલે કે રિહેબિલિટેશન કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને એ કઈ રીતે બને છે, જેના માટે અમે લોકો કાઉન્સેલિંગ કરીએ છીએ, ટ્રેનિંગ કરીએ છીએ, ફેમિલી ગેટ ટુગેધર કરીએ છીએ. અમારા પ્રોગ્રામ્સમાં વડીલોના ફેમિલી વાળા લોકોને અમે ઇન્વાઇટ કરીએ છીએ, અને ઇન્વાઇટ કરીએ છીએ, અને અમે જે એન્જોયમેન્ટ વડીલો સાથે કરીએ છીએ એ બધું જ વડીલો, એમના સગા સંબંધીઓ એ જોવે છે અને અમારી સાથે કોન્ટેક્ટમાં રહે છે. તો આ રીતે અમે વડીલોને ફરી પાછા પોતાના ફેમિલી સાથે મેળવવાનો અમે પ્રયત્ન કરતા રહેતા હોઈએ છીએ. અને એમાં આજ દિન સુધી અમે 4 થી 5 વડીલોને ફરી ફેમિલી સાથે એડજસ્ટ કરાવવામાં અમે સફળ થયા છીએ. સાથે એક બીજી વાત કરું તમને કે આજ દિન સુધી નિરામય વૃદ્ધાશ્રમ ક્યારેય કોઈને ડોનેશન માટે ફોન નથી કરતું, ક્યારેય કોઈને ડોનેશન ઊભું કરવા માટે કોઈને અમે શરમાવતા નથી. એકચ્યુઅલી હું એવું માનું છું કે જ્યારે કોઈ દાન આવે, કોઈ ડોનેશન આવે, એ ડોનેશન હંમેશા વ્યક્તિ પોતાની ઈચ્છાને અનુસાર અને પોતાની અનુકૂળતાને અનુસાર જ્યારે મળે છે, ત્યારે એનો જે એની જે મતલબ એનું મહત્વ હોય છે એ ખૂબ વધતું હોય છે. એટલે અમારી પાસે જે નાનું મોટું ડોનેશન આવે છે, કંઈ પણ આવે છે, કોઈના પણ દ્વારા આવે છે, એને અમે પ્રેમથી સ્વીકારીએ છીએ. એટલે અમારા તરફથી ક્યારેય કોઈ ડોનરને સામેથી ડોનેશન માટે ફોન અમે કરતા નથી. એટલે જ નિરામય વૃદ્ધાશ્રમ બીજા વૃદ્ધાશ્રમોથી અલગ છે, આટલી બધી વિશેષતાઓ છે એની અંદર. ખૂબ સરસ. હવે આપણે રેપિડ ફાયર રાઉન્ડ રમી લઈશું. સર્વપ્રથમ જે પ્રશ્ન છે એ છે વૃદ્ધાશ્રમ પરિવાર, નિયતિ કે પેશન્સ, શું છે તમારા માટે? પરિવાર. ગુડ. સવારે શું પહેલા આવે, સ્મિત આવે કે કામ યાદ આવે? સ્માઇલ. ટફેસ્ટ ડે ઓફ ધ વર્ક, પેપર વર્ક કે ઇમોશન? ઇમોશન્સ. વડીલોનો સૌથી મજાનો સ્વભાવ? યસ, એકદમ ખુશ, હેપીનેસ. એક એક્ટિવિટી જે બધાના ઇન્સ્ટન્ટલી મૂડ સુધારી શકે? મારો અવાજ. ગ્રેટ. સાયલેન્સ કે સ્ટોરીઝ, કયું વધુ ગમે? યસ, સ્ટોરીઝ. તમે એક ક્વોલિટી જે વડીલોમાંથી શીખ્યા છો? ઓકે, રિસ્પેક્ટ. ફેવરેટ મોમેન્ટ, ગ્રુપ ગીત, ભજન કે ચા સમય? ભજન. એક વર્ડ જે તમારા આખા કામનું હૃદય છે? ઓકે, નિરામય. હળવાશની પળોમાં શું કરો છો? નેક્સ્ટ પ્લાનિંગ. ઓકે. ફોન કોલ ગમે કે ફેસ ટુ ફેસ વાત? ડેફિનેટલી ફેસ ટુ ફેસ. ઓકે. લાસ્ટ પ્રશ્ન, બિગેસ્ટ લર્નિંગ ફ્રોમ એલ્ડર્સ? Okay, biggest learning for adult, definitely respect and lifestyle. થેન્ક યુ વેરી મચ જતિનભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો આ કિંમતી સમય આપ્યો તે બદલ. અને ખરેખર હું વંદન કરીશ તમને, નમન કરીશ. તમે જે અદ્ભુત સેવાઓ કરી રહ્યા છો વડીલોની, એક જે જીવન છે તમારું તપસ્યા વાળું છે, અદ્ભુત સેવાઓ કરો છો. અને આજે જે પણ એપિસોડ જ્યારે પબ્લિક થશે, બધા દર્શકોને અપીલ કરીશ, રિક્વેસ્ટ કરીશ કે એકવાર નિરામય
વૃદ્ધાશ્રમની અચૂક મુલાકાત લે અને ખરેખર મને એવું લાગે છે ત્યાંથી આપણા જીવનની નવી દિશા, એક નવી રાહ મળશે. યસ, ખૂબ ખૂબ ધન્યવાદ. આપનો પણ ખૂબ ખૂબ આભાર તમને કે કેવું સરસ આ લાગ્યું મોકો આપ્યો. આ ખૂબ પ્લેટફોર્મ સરસ પર લાગ્યું જોડાવા અમને. બદલ? હા, ખૂબ સરસ લાગ્યું અમને, અને આ પ્લેટફોર્મ થકી અમે લોકો સાથે સંપર્કમાં આવીશું, અને ખાસ કરીને આપણા સંપર્કમાં આવ્યા એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને ખૂબ સરસ, ઘણી વખત કેવું હોય કે આવા પ્લેટફોર્મો છે ને એ અમને નવો રસ્તો બતાવે છે. જે તમારા જે પ્રશ્નો છે ને એ પ્રશ્નો ઘણી વખત અમારે અંદર હાઈડ થઈ ગયા હોય, ભૂલાઈ ગયા હોય, એ પ્રશ્નો ફરી જીવિત થાય છે. અને અમને પણ એવું થાય છે કે આ કામ હજી બાકી રહ્યું છે આપણું. તો ખરેખર આવા બધા પ્લેટફોર્મો જે છે ને એનાથી અમારા પ્રશ્નો પણ ફરી રિપીટ થાય છે, અને અમને પણ નવી દિશાઓ મળે છે. ખરેખર સાચી વાત છે. એક ફ્લેશબેકમાં જઈએ છીએ અને હું એમ કહીશ કે એક જર્ની છે, આ એક જર્ની છે. મને જ્યાં સુધી આ લોકો સુધી પહોંચશે ત્યારે કેટલાઓને પ્રેરણા મળશે સમાજ માટે કંઈક નવું કરું. કારણ કે આજનો જે સમય આપણે જેમ તમે વાત કરી કે કપરો સમય થઈ ગયો છે, દિન બ દિન સ્થિતિ બગડતી જઈ રહી છે, જે મૂલ્યોનું પતન થઈ રહ્યું છે એ પણ આપણે જોઈ રહ્યા છે. એવા સમયમાં વડીલો પ્રત્યે કંઈક કરવું, સમાજ માટે કંઈક કરવું એ નાની અમથી વાત નથી, એક મોટી વાત છે, સરાહનીય વાત છે. એટલે તમને પોડકાસ્ટની આખી ટીમ તરફથી ખૂબ ખૂબ ફરીથી ખૂબ ખૂબ થેન્ક યુ. યસ યસ, ધન્યવાદ ધન્યવાદ.